प्रफुल्लं भोजनम् छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रित सकल जीवति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिरननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने यथी जय स्वामी नारायण। सद्गुरु निष्कुळानंद स्वामी हरिस्मृति ग्रंथनी अंदर चिंतामणि चार मा महाराज ने मूर्ति ने स्मृति करावता महाराज ने मूर्ति नु रसपान करावता छेल्ले स्वामी एम लखे छे के भगवान ने राजा ने राक ने भुवने जता में जोया छे। प्रेम ज्यां भगवान जोवे छे त्यां भगवान खेचाईने जाय छे। सेठ ने साहूकार ना सदनों में पण भगवान नी पधरामणीओ थई होय भगवान एने त्यां रोकाना होय आवा दर्शन पण स्वामी के मैं कर्या छे। भगवान श्रीहरिनी एज विशेषता छे कि जे राजा ने त्यां पण जई शके ने राक ने त्यां पण जई शके गरीब ने त्यां पण जई शके ने सेठ साहूकार ने त्यां पण जई शके मूर्ख ने त्यां पण जई शके ने मोटो बुद्धिशाळी होय एने त्यां पण जई शके आज भगवान श्रीहरिनी विशेषता छे। बीजा अवतारों ज्यारे ज्यारे भगवान नी आज्ञा थी आ पृथ्वी पर आव्या त्यारे कोई राजा रूपे वर्त्या कोई साधु रूपे वर्त्या जे रूपे वर्त्या एमां राजा रूपे वर्त्या त्यारे राक हता ए सुख ना लई शक्या साधु रूपे वर्त्या त्यारे कोई राजा सुख ना लई शक्या। श्रीजी महाराज पूर्ण पुरुषोत्तम नारायण एवा पधार्या जेने राजा थी माडीने राक सुधीना तमाम पोताना प्रेमी भक्तोने लाड लड़ाव्या अने पोतानी मूर्तिनुं सुख आप्युं। स्वामी लखे छे राजा राक ने भूव ने द्रगे डीठा छे सेठ साहूकार सद ने द्रगे डीठा छे लोक पटेल ने घेरे द्रगे डीठा छे ब्रह्म सभा मा बहुवेरे द्रगे डीठा छे कोई रोगी जोगी जानी द्रगे डीठा छे जाय पोते तिया तानी द्रगे डीठा छे खरी खबर तेनी लेता द्रगे डीठा छे दिए सुख जाय जे देता द्रगे डीठा छे लोक पटेल ने घेरे द्रगे डीठा छे। स्वामी कहे छे भगवान राजा ने राक ने घेर गया होय लोकनी अंदर गया होय कोई पटेल ने घेर गया होय एवा महाराज ना दर्शन में कर्या छे। एक वक्त महाराज गांव गाम में पधारेला पादर नी अंदर महाराज उभा रहीने घोड़ा ने पानी पाता था। गांव गाम नी अंदर श्रीजी महाराज ना आश्रित घना बदा हरिभक्तो हता पण एनी अंदर एक गोविंद पटेल करीने हरिभगत हता ए बड़द ने पानी पावा माटे ए गामना पादर में आव्या।
એને મહારાજને જોયા, એને ખબર નહોતી કે મહારાજ અત્યારે ગામના પાદરમાં પધાર્યા છે. મહારાજ જાતા હતા વરતાલ, અને મહારાજે રસ્તા વચ્ચે ઘોડાને પાણી પાવા માટેને આગળ મુકામ કર્યો. એની અંદર ગોવિંદ પટેલને ખબર પડી કે મહારાજ અહીં ઊભા છે. દોટ કાઢીને મહારાજના ચરણમાં જઈને દંડવટ કર્યા, મહારાજને પ્રાર્થના કરવા લાગ્યા, પ્રભુ મારે ગામ પધાર્યા અને મને સમાચાર નહીં. મહારાજ કે અમે અહીં નથી આવ્યા, અમારે આગળ જવાનું છે, આ તો રસ્તામાં આ ઘોડાને પાણી પાવા માટે ઊભા છીએ. મહારાજ એમ ના હોય, આજે તો મારે ઘેર તમારે મહેમાનગતિ કરવી જ પડે. મહારાજ કે ગોવિંદ પટેલ, તમારો ભાવ બહુ સાચો છે, પણ અમારે આગળનો કાર્યક્રમ ગોઠવાઈ ગયેલો છે, આજે રહેવા દો. ના મહારાજ, આજે તો તમે મારા મહેમાન થાવ ને થાવ. મહારાજ જાણે છે કે આ ભગતને બહુ ભાવ છે, પણ આગળ કંઈક પ્રોબ્લેમ છે. પણ ભગતનો ભાવ એટલો બધો ને, ભગવાનથી ના ન પડાઈ શકી. ભગવાને કીધું, ગોવિંદ પટેલ નહીં સુખ આવે તમને, રહેવા દો. ના મહારાજ, મારે ઘેર, ચાલો ને ચાલો. મહારાજને પોતાને ઘેર લઈ ગયા, કોદડા પાથર્યા, મહારાજની સારી સરભરા કરી, પછી થોડું મહારાજને જળપાન ને બધું કરાવ્યું. મહારાજને કે પ્રભુ થાળ તો અહીં જમવો જ પડશે. મહારાજ કે પધરામણી થઈ ગઈ ભગત, અમને જવા દો આવે. ના મહારાજ, અમારે પટેલને ઘેર આવે ને એટલે અમારે જમાડ્યા વિના ના મોકલાય. એમ મહારાજ કે તમારે એવો રિવાજ છે? તો કે આ મહારાજ કે અમને જવા દો, નથી મજા, અમારે આગળ કાર્યક્રમ બગડે છે. મહારાજ નહીં, આજે મારે ઘેર જમીને જ જવાનું. મહારાજ કે ભલે જાઓ, થાળ કરાવો. એટલે ભગત દોડતા ગયા પટલાની જઈને કે એ મહારાજ આવ્યા છે આપણે ઘેર, અને મારા બહુ મોટા મોગેરા મહેમાન કહેવાય, ભગવાન પોતે પધાર્યા, મહારાજની આરે થોડા ઘણા પાર્ષદો છે, લાપસી કર કે લાપસી. તે પટલાનીએ પેલા પટેલે જ્યારે આવું કીધું ને કે લાપસી કર, તે પેલા પટેલની પાછળ પટલાની લાકડાનો દંડો લઈને પાછળ દોડી. બોલો, ચંડિકાનું સ્વરૂપ ધારણ કર્યું. મારા પિતા કે તું આવા કેટલાયને લઈને આવીશ, અને આવા મારા તો કે આ કાંડા દુખી ગયા છે, લોટ દળી દળીને એના લાપસ્યો કરી કરીને. જ્યારે હોય ત્યારે ચાર દિવસ થઈને એક ભગત લઈ આવે, ચાર દિવસ થઈને પાંચ સાધુ લઈ આવે, ચાર દી થઈને આજે આવે તારા ભગવાન મહેમાન તરીકે આવ્યા. બહુ ભારે હશે કદાચ, અત્યારે હમણાં મોકલવાનું પાર્સલ એ વખતે આવી ગયું હશે. હમણાં 21મી સે અત્યારે મોકલવાની જેને જરૂર હશે ને, 200 વર્ષ મોર આવી ગયું. હા, વહેલું આવી ગયું, જરૂર અત્યારે. અત્યારે તો આવા સ્વભાવની કોઈ ખોટ જ ના હોય, એટલા ડગલા બંધ હશે. પટેલની પાછળ દોડ્યા, મહારાજ આ બધું પામી ગયા. મહારાજને તરત ખબર પડી ગઈ, મહારાજ તો અંતરિયામી હતા, મહારાજને ખબર હતી કે આવું જ થવાનું છે, એટલે મહારાજ ના પાડતા હતા. હવે મહારાજને થયું કે આ બધું પ્રદર્શન બહાર ગામમાં થાય તો એક તો મારા ભગતની લાજે જાય, મારી લાજે જાય, કે સ્વામિનારાયણના સત્સંગીનું ઘર અને સ્વામિનારાયણ ભગવાન પોતે આવે અને ઘરમાં ઝઘડા થાય પતિ પત્નીને, તો બધો આક્ષેપ મહારાજ કે મારી ઉપર, મારા સાધુ પર અને આ સત્સંગ પર આવે. એટલે મહારાજ પોતે, એ પટેલ હતા ને, એ પટેલ મહારાજ પાસે આવ્યા, અને પછી એટલી ડાઈ હતી એ કે મહારાજ પાસે જ્યારે પટેલ આવી ગયા ને ત્યારે એટલી મર્યાદા રાખી અને કે પછી પાછળ ના દોડી, ઊભી રહી ગઈ બરસાકમાં. એટલી ડાઈ હતી, એટલા સંસ્કારો થોડા હતા કે ભગવાન હોય, સાધુ હોય, બીજા પાર્ષદો બેઠા હોય મહારાજના, ત્યાં દોડી ના જવાય અને ત્યાં આવું કાર્ય ના કરાય, આટલી વિવેકી હતી એ. પછી મહારાજ પાસે પેલો પટેલ આવીને મહારાજના ચરણમાં બેસી ગયો. ગોવિંદ પટેલ મહારાજના ચરણ આમ ચંપી કરવા લાગ્યો, ચરણ ચંપી કરવા લાગ્યો. મહારાજ કે પટેલ કેમ છે? અરે મહારાજ, મારા ઘરનું માણસ કલોગુ છે. કે કલોગુ એટલે ઝઘડાખોર. મારા ઘરનું માણસ કલોગુ છે. મહારાજ કે પટેલ, અમે જઈએ ઘરમાં પટલાનીને મળવા? અરે મહારાજ, હજુ મને નથી છોડ્યો, તમને તો ધોકાઈ નાખશે. કેટલો ખાર
થયો છે ને તો સ્વામિયાણ સંપ્રદાય પ્રત્યેને એમાંય તમે સ્વયં ભગવાન અને તમે જાશો. મહારાજ અત્યારે તો એને છે ને ચંડિકાનું સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે હમણાં જવા જેવું નથી. મહારાજ કે અમને જવા તો દો પટેલ, તમે અમને શું જાણો છો? મહારાજ તમે ભગવાન. તો બસ મહારાજ કે જો તો ખરા, તમે અમે ભગવાન છે, તમારું ભગવાન પણ તો જુઓ. મહારાજ અંદર ગયા અને મહારાજ ઘરમાં પધાર્યા ને પેલી પટલાનીએ મહારાજને જોયા એટલે આમ એનો બરાબર મગજ ગયો કે આ વરી પાછો ડાયો થઈને અંદર શું કરવા આવ્યો હશે, હજુ ઓલાને બહાર મોકલ્યો છે, ત્યાં લાપસી તો થવાની જ નથી. મહારાજ કે ઓ હો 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 કે એ પટલાનીને જોઈને, આ તો કેશવ પટેલની દીકરી છે, કેશવ પટેલની દીકરી એ તો અમારી દીકરી, એમ કહીને મહારાજ એની સાત પેઢીના નામ બોલી દીધા. કેશવ પટેલ એના બાપનું નામ અને એની પાછી હાથ પેઢી આગળની જે હતી એ બધી મહારાજે કહી, ઓહો અમારે તો આ બહુ જૂનો નાતો, આ તો અમારી જ દીકરી કહેવાય, ઓહો તું તો મારી જ દીકરી છો. આમ કરીને મહારાજે જ્યાં વાત ચાલુ કરીને અને હાથ પેઢીના નામ મહારાજ બોલ્યા ને, અલોરી પટલાનીને ગલગલિયા થવા માંડ્યા. ઓહો હો કે આ તો મારો બાપ ઘેર આવ્યો, લો ભાવ થઈ ગયો, આ તો મારો બાપ ઘેર આવ્યો અને મારો પીટો કે છે ઘરનું માનસ કલોગું છે. પટલાની કે બે ચાર હેતવાળી બાઈઓને તેડી લાવી, નવી રજાયો પાથરી, પેલા એ તો એક પાથરીથી આને બીજી પાંચ પાથરી દીધી ઉપર, મહારાજને કે બેહવાની ઉપર, અને મહારાજને કે બેહો જમ્યા વિના તો નહીં જવાય. મહારાજ કે પણ અમારે તો અત્યારે નીકળવું પડે એવું છે, દીકરી અમારાથી રોકાવાય એમ નથી. ત્યારે પટલાની કે મહારાજ અહીં જ્યારે પધારો ત્યારે અહીં જ તમારે જમવું પડે ને, હું આજે મારો બાપ ઘેર આવ્યો, આજે આવે તમને જમ્યા વિના નહીં જવા દઉં. કે તે લાપસી એકલી નહીં, ભજીયાન પૂરીન શાક ને બધું, બે પાંચ ફરસાનો બે પાંચ શાક ને બધું બનાવ્યું. બે ચાર બાઈઓએ ભેગા થઈને મહારાજને જમાડ્યા, બધા સખાઓ જમવા બેઠા, ચાકરી પણ સારી કરાવી. પછી મહારાજ ચાલવા તૈયાર થયા ને ત્યારે પટલાની કે મહારાજ તમે અત્યારે તૈયાર થયા છો પણ જમ્યા વિના નહીં જવાય. મહારાજ કે દીકરી અમારાથી રોકાવાય એમ નથી. ત્યારે કીધું જ્યારે મહારાજ તમે પધારો ત્યારે જરૂર મારે ઘેર પધારજો. મહારાજ કે હારું. પછી પટલાની મહારાજને કે મહારાજ આ પટેલ પીટ્યો ઘર લજામનો છે કે, અને મારું વાંકું બોલ્યો તમારી આગળ. મહારાજ કે કંઈ નહીં, પણ તું તો બહુ ડાહી છો ને. હા મહારાજ હું તો ડાહી છું, જો તમને જમાડ્યા નહીં અને જ્યારે આ ગામના પાદરમાંથી નીકળો ત્યારે આ દીકરીનું ઘર તમારે ચૂકવાનું નહીં, ભગતનું નહીં, કોનું, દીકરીનું ઘર નહીં ચૂકવાનું. મહારાજ કે હારું દીકરી, હું જ્યારે અહીંથી નીકળીશ ને ત્યારે તું તો કેશવ પટેલની દીકરી એટલે મારી દીકરી કહેવાય, હું અહીંથી જ આવે તારે ઘેર જમ્યા વિના કોઈ દી જવું નહીં. અને મહારાજ પછી ત્યાંથી નીકળ્યા એટલે પટેલ ગોવિંદ પટેલ વડાવવા માટે ગયા. તે વડાવા આવ્યા ને તે મહારાજ ગોવિંદ પટેલને કે પટેલ હવે પાછા વળો, આ વખતે તો પાર પાડ્યું પણ આવું ક્યારેય ફરી કરતા નહીં. કે મહારાજ કે ગોવિંદ પટેલ કે મહારાજ ઘર લજામનો થયો તો થયો પણ તમારી ચાકરી તો સારી થઈ, વાંધો નથી, અમારા ગ્રહસ્થમાં તો આવું ચાલ્યા જ કરે, આવું થયા જ કરે મહારાજ, પણ તમારી ચાકરી કેટલી સરસ થઈ ગઈ, તમને થાળ કેટલો સરસ જમાડ્યો મહારાજ, તમે એને શું પરચો બતાવ્યો તો. મહારાજ કે બસ અમે એને અમારી દીકરી કરી દીધી, હાથ પેઢીના નામ દીધા, એટલે મહારાજ કે બધું કામ થઈ ગયું. આવી રીતે મહારાજ કોઈને ઘેર જઈ એક ભગતનો ભાવ હતો, એની પત્નીને મહારાજ પ્રત્યેનો એટલો ભાવ નહોતો, પણ મહારાજ એવું કાર્ય કરતા કે જેનાથી જીવને પોતાની મૂર્તિમાં ખેંચાણ થાય. એ બાઈને એટલું થયું કે આ મારો બાપ છે, પણ એને મહારાજને ધારીને જોયા, મહારાજને પ્રેમથી જમાડ્યા, એમાં મહારાજે એનું આત્યંતિક કલ્યાણનું બીજ રોપી દીધું. ભગવાનનું આવું કાર્ય ને ભગવાન આવા ચરિત્રો કરતા, એટલે સ્વામી લખે છે, લોક પટેલને ઘેરે દ્રગે ડીઠા છે, બ્રહ્મસભામાં બહુ વેરે દ્રગે ડીઠા છે. બ્રહ્મસભાની અંદર ભગવાન બેઠા હોય એની એવા પણ દર્શન સ્વામી કે મેં કર્યા છે. બ્રાહ્મણો બેઠા હોય અને એની આખી સભા ભરાઈને બેઠી હોય, મહારાજ એવી સભાઓમાં પણ બેઠા છે. ઉમરેઠમાં મહારાજ ગયા
સભામાં મહારાજે, બધાય બ્રાહ્મણો ત્યાં હતા, મહારાજે કહ્યું કે અમે તમારું કલ્યાણ કરવા માટે આવ્યા છે. ત્યારે એક બ્રાહ્મણ કે કલ્યાણ તો શંકર સ્વામી જેવા કરે, તમે તેવા હો તો તમે કલ્યાણ કરી શકો. અને એ બ્રાહ્મણ એવું બોલ્યો કે શંકર સ્વામી, શંકરાચાર્યએ તો પાડાની પૂઠે વેદ બોલાવ્યા હતા, તો તમે જો પાડાની પૂઠે વેદ બોલાવો ને તો તમે હાચા, તો અમે માનીએ કે તમે કલ્યાણ કરશો અમારું. મહારાજ કે શંકર સ્વામીએ આવું કરેલ તે ફક્ત તમારી પાસેથી જ અમે જાણ્યું, પાડાના પૂઠે વેદ બોલાવ્યા. પાડાના પૂઠે વેદ કાંઈ બોલાવ્યા નથી, પણ એમને સંત જ્ઞાનેશ્વરે પાડા પાસે વેદ બે અક્ષર બોલાવેલા, આ વાત બરાબર છે. બાકી તમે જે શંકર સ્વામીની વાત કરો છો એ તો મહારાજ કે અમે કંઈ સાંભળી નથી, પણ તમારે વેદગાન સાંભળવું હોય ને મહારાજ કે તો એક પાડા જેવો એક અબુદ અભન બ્રાહ્મણ લાવો, કારણ કે વેદ તો એના મુખે શોભે. એટલે એક એવો બ્રાહ્મણ લઈ આવો જે અભન હોય, ભણેલો ના હોય, પશુવત હોય, એવો લઈ આવો, હું એના મોઢે વેદ બોલાવું. અમે એને ચાર વેદ બોલાવીએ. એટલે આ બધાય બ્રાહ્મણો ભેગા થઈ, એક હરિશંકર કરીને અબુદ બ્રાહ્મણ હતો એને પકડી લાવે અને મહારાજ આગળ લાવીને કે લો આને વેદ બોલાવો. તે મહારાજે હરિશંકર સામે દ્રષ્ટિ કરી અને મહારાજ કે હરિશંકર ચાલો વેદ બોલો, તમે ચાર વેદ બોલો. ચાર વેદ હરિશંકર બોલવા લાગ્યા. ઉમરેઠના કર્મકાંડના ભણેલા બ્રાહ્મણો હરિશંકરને બોલતો સાંભળીને વિચારમાં પડી ગયા કે આ અભણ વ્યક્તિ, જડ જેવો વ્યક્તિ અને વેદ બોલે છે. ભગવાનના પગની અંદર પડી ગયા, હે પ્રભુ તમે સાક્ષાત શંકર સ્વામી છો. આ સાંભળીને મહારાજ હજી પડ્યા. શંકર સ્વામીના કેટલા એવા શંકર સ્વામીઓના સ્વામી છે, પણ મહારાજ કે આટલો નિશ્ચય આ જીવને થયો. એવી રીતે ભગવાન ઘણી બધી એવી બ્રાહ્મણોની સભાઓ હોય, બ્રાહ્મણોના ફળિયાઓ હોય, બ્રાહ્મણોના ઘર હોય, ત્યાં પણ મહારાજને સ્વામી કે મેં જતા જોયા છે. કોઈ રોગી જોગી જાની દ્રગે ડીઠા છે, જાય પોતે ત્યાં તાની દ્રગે ડીઠા છે, ખરી ખબર તેની લેતા દ્રગે ડીઠા છે, દિયે સુખ થાય જે દેતા દ્રગે ડીઠા છે. શ્રીજી મહારાજ બહુ વ્યવહાર કુશળ હતા, બહુ વ્યવહારુ હતા. જેટલા ત્યાગ વૈરાગ્યની છટાવાળા હતા ને એટલા જ વ્યવહારુ પણ શ્રીજી મહારાજ હતા. એટલે જ શ્રીજી મહારાજે પોતાના પરમહંસો એને જળભરતની જેમ વર્તવા કીધું, સુખદેવજીની જેમ વર્તવા કીધું, ઋષભદેવની જેમ વર્તવા કીધું. વસ્તીથી અલિપ્ત આ બધાય જે મહાત્માઓ છે, વસ્તીથી અલિપ્ત વર્ત્યા છે. એકદમ જળભરતની જે સ્થિતિ છે, શ્રીમદ ભાગવતમાં વર્ણવેલી ઋષભદેવની જે સ્થિતિ છે, સુખદેવજીની જે સ્થિતિ છે, પોતાના પરમહંસોને શ્રીજી મહારાજે જે માર્ગ બતાવ્યો છે કે તમારે કેમ વર્તવું, તો આ પરમહંસો જેના ઉદાહરણો શ્રીજી મહારાજે બતાવ્યા એ તો સંપૂર્ણ વસ્તીથી અલિપ્ત પરમહંસો હતા. જંગલના જોગીઓ જેવા હતા, ઝાડવા જેવા થઈને આ પૃથ્વી પર રહેતા હતા. એને કોઈ આ પૃથ્વી પરનું કોઈ પણ પ્રકારનું પ્રલોભન, કોઈ પણ પ્રકારનો વિષય, કોઈ પણ પ્રકારનો વ્યક્તિ, કોઈ પણ પ્રકારનું સ્થાન એને બંધન કરતા ન થાય એમ જ એ વર્તવાવાળા હતા. ઉન્મત્ત થકા વર્તતા હતા, ભગવાનમાં જ મસ્ત રહેવાવાળા એ પરમહંસો હતા. રસ્તો એ બતાવ્યો પોતાના સાધુઓને. અને પછી પાછું કીધું શું, કોઈ સભામાં મોટો માણસ આવે તો મહારાજ કે એને આદર થકી એનું સન્માન કરવું, એને સાચવવો, જેમ ઘટતું હોય એમ કરવું, એવું ન કરે તો ત્યાગી કે ગૃહી બંને દુઃખ આવે. મહારાજે સાધુઓને જડભરત જેવા કર્યા, પણ રાખ્યા છે વસ્તીની વચ્ચે. એટલે શ્રીજી મહારાજે આટલા બધા કાર્યો કર્યા સત્સંગના, કારણ કે સત્સંગની અંદર બે વસ્તુ છે, આધ્યાત્મિકતા પણ છે અને વ્યવહાર પણ છે. શ્રીજી મહારાજે વ્યવહારને ગૌણ રાખ્યો છે, આધ્યાત્મિકતાને પ્રધાન રાખી છે, પરંતુ વસ્તીની વચ્ચે કામ કરવાવાળું કોઈ પણ વ્યક્તિત્વ હોય,
ગમે એટલું ત્યાગ વૈરાગ્ય યુક્ત હોય તો પણ એ વ્યક્તિત્વને જ્યારે વસ્તીની વચ્ચે કામ કરવું હોય ત્યારે વસ્તી વ્યવહારને સમજે છે, આધ્યાત્મિકતાને નથી સમજી શકતી. વસ્તી છે ને એ વસ્તી આખી શાની પર ચાલે છે, આ સંસાર આખો શાની પર ચાલે છે? આધ્યાત્મિકતા પર ચાલે છે, વ્યવહાર ઉપર ચાલે છે. કીધે લીધે દીધે બોલે ચાલે બેસે ઉઠે, આની ઉપર આખો વ્યવહાર ચાલે છે. તમારે સંસારનો વ્યવહાર કેમ હાલે? અમારા લગ્ન પ્રસંગમાં એ આવ્યા હતા તો અમારે જવાનું, અમારે ત્યાં આવ્યા ત્યારે કેટલો ચાંદલો કર્યો હતો, એટલો તો અમારે કરવો જ પડે. આ વ્યવહાર શાના માટે આ સંસાર આખો હાલે છે? કેવી રીતનું હેત છે? વ્યવહારનું હેત છે. લો તમે પાંચના લગ્નમાં ના જાઓ, પછી તમારે ત્યાં કોઈ આવે તો કહેજો. ગમે એટલું હેત હોય ને ગમે એવું ભેગા બેહીને એક થાળીમાં જમતા હોય તો એ આવે તો કહેજો. અમારે ત્યાં તો આવ્યો નહીં આ પ્રસંગમાં, તો આપણે પછી એને ત્યાં જઈને અને આપણે નારે સંબંધ રાખીને કામ શું છે? સંસારી સીધો જ અહીંથી પ્રશ્ન ચાલુ કરે, આપણો આ પ્રસંગ હતો ત્યારે આવ્યા હતા આપણે ત્યાં, નહોતો આવ્યો ને તો પછી આપણે એની અરે રાખીને સંબંધનું કામ જ શું છે? બોલો. ઓલાને કોઈ અચાનક કોઈ ઉપાધિ આવી ગઈ હોય, બીમારી આવી ગઈ હોય, ઘરમાં કામ આવી ગયું હોય, ધંધામાં પ્રોબ્લેમ આવી ગયો હોય, નોકરી પર પ્રોબ્લેમ હોય, એ કાંઈ વિચારે? એવું વિચારે પૂછો જ ખરા, એ તો આયા વિના રહે જ નહીં, પણ કંઈ કારણ હશે. હા, એવું એવું જાજા સંસારી વિચારે નહીં, સીધી જ ફાચર મારે કે નથી આવે તો નહીં, આપણે નહીં જવાનું. આપણે ગયા ત્યારે આપણને હાચવ્યા હતા, નહોતા હાચવ્યા ને? આપણે ગયા એને ત્યાં નહોતા હાચવ્યા ને? આપણે ઘેર આવે તો આપણે હાચવાના નહીં. આ વ્યવહાર, આખો સંસાર વ્યવહાર પ્રધાન છે. વ્યવહાર પ્રધાન હોવાથી ભગવાન પણ આ પૃથ્વી પર આવે કે અક્ષરધામના મુક્ત પણ આ પૃથ્વી પર આવે, જેને કશું આ લોકમાંથી લેવું નથી, આ લોક એની માટે હાવ ધૂળ જેવો છે, તો પણ એને વ્યવહાર કરવો ઘટે અને વ્યવહાર કરવો પડે એ ન્યાયે આ લોકના જીવોના કલ્યાણને અર્થે ભગવાન જો એવો વ્યવહાર ન રાખે તો ભગવાન અરે કોઈ સંબંધ ના રાખે તો ભગવાનને કંઈ ખોટ નથી. ખોટ જીવને છે, જીવને છે. કોઈ મોટા પુરુષ ભગવાનના અક્ષરધામના મુક્ત હોય, કોઈ ભગવાનના એવા પ્રેમી ભગવાનના સંત કે ભક્ત હોય જેને ભગવાનમાં જ હેત છે, એ કોઈ પ્રકારનો વ્યવહાર ક્યાંય ના રાખે તો એને કશી ખોટ નથી. એ તો ભગવાનમાં ચોંટી ગયેલા છે, એને તો ભગવાન મળી ગયેલા છે, તો ભગવાનમાં લાગી જવાના, તો પણ એ વ્યવહાર રાખે છે. એની પાછળનું કારણ એટલું જ છે, જીવનું કલ્યાણ કરવું છે. સ્વામીની સ્થૂળ ભાષાની અંદર સ્વામીએ કીધું, ગધેડા જેવા જીવને હાથ જોડીએ છે. શા માટે? તો કે એનું રૂડું થાય એટલે. વ્યવહાર ત્યાગી ગૃહી બધાને રાખ્યો જોઈએ, એટલે શ્રીજી મહારાજ પણ પોતાના જીવનથી વ્યવહાર સાચવતા. કોઈ પોતાનો ભક્ત હોય, કોઈ લાગતો વળગતો એને કોઈક દિવસ સત્સંગની સેવા કરી હોય, એ બીમાર પડ્યો હોય, એના જીવનમાં કોઈ દુઃખ આવ્યું હોય, તો મહારાજ ન્યા જઈને ઉભા રહે, એને પૂછે, ખબર અંતર પૂછતા. બહુ વ્યવહારો ને કોઈ સંગ આવે તો મહારાજ સૌથી પહેલાં પૂછતા, ઉતારા મળી ગયા છે? જમવાનું મળી ગયું છે? તમારી પાસે કોઈ જોખમ છે? તમારી પાસે રૂપિયા ના હોય તો ભૂખ્યા ના રહેતા, અમને કહેજો, અમે તમને સીધું અપાવશું. હવે અહીં આવી જ ગયા છો, પહેલાં પત્રમાં લખી દીધું હોય કે તમારી સ્થિતિ હોય, પૈસા ખર્ચીને તમારી ખર્ચે ખાઈ શકો એમ હો તો ઉત્સવમાં આવજો, તમારી ખર્ચી તમે કાઢી શકો એમ હો તો જ ઉત્સવમાં આવજો. આવી મારા તાજી કલમ પત્રમાં લખાવતા પત્રિકાઓમાં, તો એ કેટલાક ભાવુક હોય ને, હઉ થશે મહારાજ કરશે. શું કે? મહારાજ હઉ કરશે. હાલો ને આપણે મહારાજના દર્શનનો લાભ ક્યારે મળે? એમાં પાછા બે પોરો ચડાવવાવાળા હોય, ના ના હાલો ના હાલો. ત્યારે બે ત્રણ મહિના દૂરથી ગામડેથી આવ્યા હોય સંઘમાં, હવે એની સ્થિતિ ના હોય કે ખર્ચો કાઢી શકે, પછી ન્યા ફૂકી ગયા, પછી પેલો પોરો ચડાવવાવાળો હોય ને એની પાસે એની ખર્ચી જ હોય, એની પાસે હોય તો વાંધો નહીં બીજા એક્સ્ટ્રા, પણ એનું જ હોય. પછી મહારાજ તરત પૂછી લે, મહારાજ કે કોણ એવા છો કે જેને પોતાનો ખર્ચો નથી થાય એવા? મહારાજ અમે, મહારાજ કે અમે તાજી કલમ લખી હતી તો કરી, શું કરવા આવ્યા તમે? મહારાજ તમારા દર્શન કરવા વિના રહેવા એવું નહોતું. સારું સારું, આવ્યા છો ને, હવે પાછા ના જતા, રોકાવ. અને કોઈ મોટો શેઠી હોય ને એને કે એને એને બધું સીધું સામાન પહોંચાડી દેજો તમારા ખર્ચામાંથી,
મહારાજ કે કથા વાર્તા સાંભળો, દર્શન કરો, લેયર કરો, જાઓ, ફરી આવું ના કરતા. એમ કરીને પણ ઓલાને મહારાજ બધી રીતે હાચવી લેતા. આ વ્યવહાર છે, અને વ્યવહાર વિનાનો વ્યક્તિ સમાજ વચ્ચે ક્યારેય કામ ન કરી શકે. વ્યવહારુ જેની પાસે સૂઝ ના હોય એ સમાજ વચ્ચે કામ ના, કારણ કે સમાજની અંદર તો મરચા જેવો માણસ હશે ને કારેલા જેવો હશે, અને તુરોય હશે, તીખોય હશે ને ગળ્યો હશે. કોઈ પણ 5-25 માણસના સમાજમાં જેને કામ કરવાનું છે, 5 વ્યક્તિ સાથે જેને કામ લેવાનું છે, એને હંમેશા એવો સ્વભાવ કરવો પડે. વ્યવહારુનો અર્થ શું થાય? મીઠું છે ને, મીઠું એ વ્યવહારુ. મીઠું કેવું છે? કારેલાનું શાક હોય તો એમાં ભળે, એને પણ ટેસ્ટ આપી દે. દૂધીનું શાક હોય તો એમાં ભળે, એમાં પણ ટેસ્ટ આપી દે. અને માપનો જ વ્યવહાર પાછો કેટલો જોઈએ? માપનો, અતિ ના જોઈએ. આધ્યાત્મિકતાને ગૌણ કરી દે એવો વ્યવહાર ના જોઈએ. વ્યવહાર ખાલી માપનો જોઈએ, મીઠું કેટલું જોઈએ, માપનો. પણ શાકનો ટેસ્ટ મીઠું ના હોય તો આવે? શાક તો શાક જ છે, દાળ તો દાળ જ છે, રસોઈ તો રસોઈ જ છે, પણ મીઠું જોઈએ. એમ આ વ્યવહાર છે ને મીઠાની જગ્યાએ છે. માપનો જ પાછો બહુ વધારો તો કેવો લાગે? ખારો. કારણ કે રોજ તમે એવો કરી ના શકો, અને પછી રોજ બહુ વધારે તો ખારો લાગે. એટલે માપનો, મીઠા જેટલો જોઈએ. સત્સંગનો વ્યવહાર પણ જોઈએ, કારણ કે એને સમજી રાખવું પડે કે આખરે ખારાશ છે આમાં. આનો મૂળ સ્વભાવ, વ્યવહારનો મૂળ સ્વભાવ ખારો છે, પણ એને માપનો રાખો તો મીઠું. બહુ તમારે હેતપ્રીત થઈ જાય ને, બહુ અવરજો ને સંસારીને બહુ એકાબીજા જોડ બહુ લાગી જાય ને, પછી એમાં જ્યારે ફાચર વાગે ને ત્યારે કેવી વાગે? જોરદાર જ વાગે. કારણ કે જોરદાર હેત થયું ને એટલે જોરદાર ફાચર વાગવાની. એના કરતાં માપનું મીઠું નાખ્યું હોય ને તો માપનું રે, કેમ છો, સારું છે, પ્રસંગોપાત આવો જાઓ, જય સ્વામિનારાયણ, આ તે કરો, કાંઈ પ્રોબ્લેમ નહીં. પણ એક જ થાળીના 2 ભાગ કર્યા વિના જમાતું ના હોય એટલું બધો વ્યવહાર એકવાર નાખી દઈએ ઊંડો, અને પછી કાઢવો પણ મુશ્કેલ પડે. એટલે વ્યવહારને સંસારમાં કે સત્સંગમાં મીઠા જેટલો રાખવાનો. મીઠું મીઠું જેટલું જરૂર છે ને શાકમાં, એટલો વ્યવહાર જરૂરી નથી. એવું નહીં, એવો એવો વૈરાગ ના અલગ, ના ના એવું તો જોઈએ જ નહીં. એવું નહીં, કરવું પડે, કરવું જ પડે. અને એમ કરે તો જ શ્રીજી મહારાજની રૂચિમાં રહ્યા કહેવાય. પણ મહારાજ પોતાના ભક્ત ઉપર અહીંયા આગળ જે સ્વામી લખે છે, કોઈ રોગી જોગી જાની દ્રગે દીઠા છે, કોઈ બીમાર જોવે ને તો મહારાજ એની ખબર અંતર પૂછવા પહોંચી જતા. એક વ્યવહાર, ભગવાનને કોઈ એવું દોડીને જવાની કંઈ જરૂર ના હોય, પણ ભગવાન પહોંચી જાય. મોટા મોટા પુરુષો આપણા આત્માને જેદી તેદી જીત્યા હોય એને આપણે વિચારીએ ને, તો એને આપણને સત્સંગ તો કરાવ્યો હોય, પણ સત્સંગ કરાવતા મોર પહેલાં એ વ્યવહાર કરે છે. કોઈક સામાન્ય વ્યવહારથી આપણા હૃદયને જીતે છે, ત્યાર પછી આપણને આધ્યાત્મિકતાનો રસ્તો મળે છે. આ જીવ વ્યવહારીઓ જ છે, એને આધ્યાત્મિકતા નામની વસ્તુ કોઈ દી જીવમાં જન્મો જન્મથી કેળવી જ નથી. એ વ્યવહાર વિના કોઈ દી મંદિરમાં ચડે નહીં. સંતો શું કરે? ફોન કરશે, 2 જય સ્વામિનારાયણ ભગત, 5 મેસેજ મોકલશે, કેમ છો ભગત, મજામાં, પ્રસંગોપાત, કાંઈ પ્રસંગ હશે, બર્થડે હશે, કાંઈ હશે તો એને બર્થડે વિશ કરશે, એને કંઈક પ્રસાદ મોકલશે, એને બોલાવશે, એને જમાડશે, એને ક્યારેક આવે તો હાર પહેરાવશે. આવો બધો સામાન્ય વ્યવહાર કરશે. પછી ઓલા જીવની આંખો ખુલે કે ભાઈ આ વ્યવહાર છે, પણ સાધુ આવું શા માટે કરે છે? મારા હાડા છે આ બધા, આ બધા હું મારા વ્યવહાર છે, અને હું એને કંઈ આપી દઉં છું તો આટલું કરે છે. એ પછી ખબર પડે કે આ સાધુનો આવું કરવા પાછળનો આશય મને ભગવાનમાં જોડવાનો છે. જીવ પ્રાણી માત્ર વ્યવહારનો ભૂખ્યો છે, જીવ પ્રાણી માત્ર વ્યવહારનો ભૂખ્યો છે. એની સાથેનો વ્યવહાર કેવો છે એવું જીવ પ્રાણી માત્ર સદાય વિચાર્યા કરે છે. એક મુક્તને ભગવાન જ એવા છે જે વ્યવહારમાં અનપેક્ષિત છે, બાકી બધાને વ્યવહાર જોઈએ. વ્યવહારું છે બાકી બધું, આખો સમાજ એવો છે, આખી સૃષ્ટિ એવી છે, આખી સૃષ્ટિ એવી છે. જો તમે દક્ષ પ્રજાપતિને આમંત્રણ ના મળ્યું, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં શિવજીને આમંત્રણ ના મળ્યું, વ્યવહાર ના કર્યો જમૈયારે, કેટલો મોટો પ્રોબ્લેમ સર્જાનો. એના કરતાં ભાઈ ગમે તે ભલે શિવજીએ જે કર્યું, પણ મારે કંકોત્રી એક મારી દીકરીને ત્યાં મોકલી દેવી, વ્યવહારે મોકલી દેવી, આટલું કર્યું હોત તો
કઈ હતી માથાકૂટ, અને કદાચ વ્યવહારે નહોતી મોકલીને ઓલી આવીને ઊભી રહી સતી તો મારી દીકરી છે એમ માનીને વ્યવહાર હાચવી લીધો હતો. પણ જીવને ક્યાં કેટલું વ્યવહારુ થવું એનું જ્ઞાન નહીં હોવાના કારણે જ હજારો પ્રશ્નો સર્જાતા હોય છે. એટલી વસ્તુ યાદ રાખવી કે આધ્યાત્મિકતા આધ્યાત્મિકતા છે પણ દુનિયા આખી વ્યવહારુ છે. એટલે એ વસ્તુને જે ના સમજી શકે એને પડે પડે પ્રશ્નો સર્જાય. માટે જીવનની અંદર એને પણ મીઠાના પ્રમાણમાં કેળવવું. પાછા ઘણાના સ્વભાવ એટલા બધા વ્યવહારિયા થઈ જાય કે ભગવાન ઉડી જાય ને ભજને ઉડી જાય, એવું નહીં પણ એ રહેવું જોઈએ. પણ સંતો શું કરે છે, સંતો આપણને સત્સંગમાં જેદી તેદી લાવ્યા હોય બરાબર વિચાર કરશું તો સંતોએ સૌથી પહેલાં કોઈક આપણી સાથે મીઠો વ્યવહાર કર્યો છે, મીઠી રીતે બોલાવ્યા છે, જમાડ્યા છે, આપણા બે વખાણ કર્યા છે, આપણને સાથે રાખ્યા છે, આવું કાંઈક વ્યવહાર કર્યો છે. આપણે હારે ગયા હોય તો આપણને જમાડવાની સુવાની બધી વ્યવસ્થાઓનું ધ્યાન રાખ્યું છે, એટલે આપણને શું થાય, બહુ સારા સાધુ છે. જ્યારે જઈએ ત્યારે પ્રેમથી બોલાવે, જ્યારે જઈએ ત્યારે પ્રસાદ આપે, જ્યારે આપણે હારે ગયા હોય તો આપણી હોવાની બધી જ ચિંતા સંતો કરે, આવો ગુણ આવશે. એ ગુણ આવશે ને પછી સંતો કહેશે ભગત થોડું હવે તિલક ચાંદલો કરવો પડે, પૂજા કરવી પડે, તમારે હવે થોડું વચનામૃત વાંચવું પડે, ક્યારેક ક્યારેક તો હવે તમારે મંદિર આવવું પડે. હા, એમ કરતાં કરતાં આપણને પેલા વ્યવહારથી ગુણ આવે સાધુનો. ગુણ આવ્યો એ મુખ્ય નથી, એ તો મીઠું જ છે. પછી ધીરે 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 આધ્યાત્મિકતા પછી મેસૂપ પર લઈ જાય સંતો. આધ્યાત્મિકતા છે ને મેસૂપ છે, મેસૂપ. વ્યવહાર છે મીઠું છે, એમાં બહુ નહીં શાકથી કેટલુંક પેટ ભરાય પણ મેસૂપને પાંચ બટકા ખાઈ ગયો હોય તો ભૂખ જ ના લાગે પછી જોઈએ કાંઈ, અને ગોઠણ તો કોઈ દુખે જ નહીં, ગ્રીસ ઓટોમેટિક મળી જાય, પહોંચી જ જાય ગોઠણ સુધી. બોલો, મેસૂપ જમો એટલે એ આધ્યાત્મિકતા એ મેસૂપ છે, મૂર્તિ મેસૂપ છે, એકાંતિકપણું મેસૂપ છે, ન્યા પહોંચવાનું છે. પણ શરૂઆત તો ક્યાંથી થાય, મીઠાથી. શરૂઆત મીઠાથી થાય, પહોંચવાનું ન્યા છે. અને જીવ જીવને મેસૂપથી જ તાકાત મળે પણ તોય એકલો મેસૂપ નથી પહોંચતો, થોડો જોઈએ પાપડ પાપડીને બધું જોઈએ, કારણ કે જીવ એવો છે આધ્યાત્મિકતા ને થોડો વ્યવહાર એવું જોઈએ. પછી મુક્ત દશાને પામી જાય ને પછી કાંઈ ના જોઈએ, પછી બધું તુચ્છ થઈ જાય. પછી લાગે કે આ સંસારનો કે સત્સંગનો વ્યવહાર બે સુરતનું પાયખાનું છે, પછી લાગે. ત્યાં સુધી ના લાગે, ત્યાં સુધી તો બે જોઈએ, તીખું જોઈએ અને ગળ્યું જોઈએ, બે જોઈએ. મહારાજ કોઈ રોગી કોઈ હરિભગત બીમાર છે આવું જાણતા ને તરત દોડીને મહારાજ એની ખબર લેવા જતા રહેતા. એકવાર બોટાદના ભગા શેઠ એને તૂટિયાનું દર્દ થયું, દેહ રહે એવું એવું રહ્યું નહીં, એની ખબર મહારાજને પડી. એટલે મહારાજ કે અમારે તો ભગા દોષીને જોવા સારું જવું છે. જીવો ખાચર ત્યાં મહારાજ પાસે બેઠા હતા, એને કીધું મહારાજ મારે આવવું છે. મહારાજ કે તૈયાર થઈ જાઓ ચાલો. જીવો ખાચર પોતાને ઘેર તૈયાર થવા ગયા. મહારાજ તૈયાર થયા અને ભગા દોષી તે વખતે બોટાદથી વિશો વાનિયો જીવા ખાચરની ડેલીએ આવ્યો અને જીવા ખાચરે પૂછ્યું ભગા દોષીને કેમ છે. ત્યારે પેલો વિશ્વ એવું બોલ્યો કે ભગા દોષીએ તો દેહ મેલી દીધો. ત્યાં તો મહારાજને મહારાજ તૈયાર થઈને ગોળિયા ચડીને જીવા ખાચરની ડેલીએ ગયા, કારણ કે નીકળ્યો એટલે પાદરમાં જ જીવા ખાચરની ડેલી આવે ગઢપુરમાં. એટલે મહારાજ ન્યાપ ગયા અને મહારાજે કહ્યું કે હજુ તૈયાર થતાં કેટલી વાર છે જીવા ખાચરને. કે જીવા ખાચર બોલ્યા મહારાજ ભગા દોષીએ તો દેહ મેલી દીધો છે. મહારાજ કે કોણ કહે છે. જીવો ખાચર કે મહારાજ આ વિશ્વ વાનિયો ખબર લઈને આવ્યો છે. મહારાજ કે ભગા દોષીએ દેહ મેલ્યો હોય ને એની અમને ખબર ના હોય, અમારા ગયા વિના એના જીવને કોણ લઈ જનાર છે. મહારાજ કે અમને ના ખબર હોય અમારો જીવ, હું તો એના જવાના બધા રસ્તા બંધ કરી દઉં, માટે તમારે આવવું હોય તો ચાલો. ત્યારે જીવો ખાચર કે હું તો નહીં આવું, કે હવે હવે હું ખબર લેવાની, જતો રહ્યો એની જા સંસાર, આનું નામ સંસાર. એટલે ભાઈ એની ખબર ના લે તો કાંઈ ને, એના પરિવારને તો મળી આવ કે આ તમારે દુઃખ આવી ગયું એ, તો કે ના પછી પાછું જવું પડે, પાછું અગ્નિ સંસ્કાર થાય ત્યારે જવું પડે, બેસનું થાય ત્યારે જવું પડે, ને યાર જોશું અત્યારે શું છે, જવા થયેલો તૈયાર મૂકી દીધું પાછું. મહારાજ દાદા ખાચરને બધાને લઈને ચાલ્યા.
રસ્તામાં મહારાજે સવારોને કીધું, તમે ધીમે ધીમે ચાલે આવજો, અમારે એકદમ જવું છે. એમ કહીને શ્રીજી મહારાજ એકલા બોટાદ અચાનક માનકી ઘોડીને આકાશમાં ઉડાડીને પહોંચી ગયા. ભગા દોશીના ચાકરને ઘોડી સોંપી અને પોતે એક હરિભક્તનું કાંડું જાલીને ભગા દોશીની ખડકીમાં ગયા. ત્યાં તો આ તો વાનિયા હતા એટલે ન્યા જૈનની બે આરજાઓ, આરજાઓ એટલે બે સાધ્વી સ્ત્રીઓ જૈન સંપ્રદાયની, એ ત્યાં ઊભેલી. ભગા દોશીની સ્ત્રી પણ એની પાસે ઊભેલ. તે આરજાઓ મહારાજને દેખીને બોલ્યો કે આ એના સ્વામિનારાયણ આવ્યા, તે હજી જીવ ઘાલી દેશે. ભગા દોશીએ દેહ મેલી દીધો એવું જ હતું બીમારી થઈ એમાં. તે પેલી આરજાઓ બોલી, આ એના સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે ને એ લોકો આવ્યા. કારણ કે જૈન હતા ને શ્રીજી મહારાજના આશ્રિત થયા એટલે ગમ્યું નહોતું. હવે આવા ટાઈમે બધા પહોંચી જાય એટલે પહોંચી ગયેલા, આ સ્વામિનારાયણનો જીવ ઘાલી દેશે. એ સાંભળીને મહારાજ બોલ્યા કે જીવ હું નહીં ગાલું તો તું ગાલીશ, જીવ તારાથી જવાનો છે. એમ મહારાજ બોલ્યા અને હરિજનોએ મહારાજને કહ્યું, એ આરજાની પાસે ઊભેલ છે, ભગા દોશીના ઘરના છે. ત્યારે મહારાજ કે એ જીવ સત્સંગ કરે એવા નથી, પણ એની પ્રજા બહુ ભારે હરિભક્ત થશે. પછી મહારાજે ભગા દોશી પાસે ગયા અને ભગા દોશીનો જીવ નેત્રમાં રહેલો, કાંઈ હાલે ચાલે નહીં, સ્મૃતિ પણ નહીં, એવા જોઈને મહારાજે ભગા દોશીની છાતી ઉપર હાથ મેલીને કહ્યું, ભગા દોશી, એ ભગા દોશી, એમ બે ત્રણ વાર ઉતાવળો સાદ કર્યો ને. તે એને આંખ ફેરવી અને બે હાથ જોડીને મહારાજ સામે જોઈને પગે લાગ્યા. મહારાજ કે દહીંની તાંસળી ભરીને લાવો. તે લાવ્યા. મહારાજ એમ મહારાજ કે આમાં સાકર નાખો. સાકર નાખી ભગા દોશીના કાકા બોલ્યા, ના મહારાજ, શ્વાસ વધે માટે સાકર નખાય નહીં, શ્વાસ વધી જાય આમાં તો. ત્યારે મહારાજ કે ભગા દોશી રહે તો તમે રાજી કે દેહ મૂકે તો રાજી છો, બોલો. ત્યારે કે રહે તો રાજી છીએ. મહારાજ કે તો અમે જે ઓસડ કરીએ ને કરવા દો, અમને, તમે ડાપણ ના કરશો, અમને કરવા દો. અને પછી મહારાજે એ દહીંમાં સાકર નાખી અને પેલા કાકા એના કે જેમ મરજી એમ કરો. મહારાજે સાકર લઈને દહીંમાં નાખીને આંગળીએ હલાવી અને હાથમાં તાંસળી રાખીને પાયું. મહારાજે પોતાના હાથે બીમાર ભગા દોશીને, જેનો આત્મા શરીરમાંથી નીકળવાની તૈયારી પર પહોંચી ગયો એવા રોગીને જઈને મહારાજે પોતાના હાથથી પોતાના ભક્તને દહીંની તાંસળી પાઈ અને ભગા દોશી બધું પી ગયા. શરીરમાં જે બળતરા હતી એ બધી મટી ગઈ અને મહારાજે એને પૂછ્યું, હવે તમારે કેમ છે? ત્યારે ભગા દોશીએ કહ્યું કે હવે શાંતિ છે. મહારાજ કે બે દિવસનો ઉજાગરો છે, હવે સૂઈ જાઓ. પછી એ સૂઈ ગયા અને સારી રીતે નિંદ્રા આવી ગઈ. મહારાજ હમીર ખાચરના દરબારમાં પધાર્યા. ત્યાં બોટાદની અંદર ઢોલિયા ઉપર બિરાજમાન થયા. દાદા ખાચરને બધાએ આવ્યા, પૂછ્યું ભગા શેઠને કેમ છે? મહારાજ કે હવે ભગા શેઠને સુવાન છે, બહુ સારું છે. પછી ભવાનભાઈ મૂળચંદ પારેખ ભગા દોશીને ત્યાં એક માનભાઈ નામે સાંખ્યોગી બ્રાહ્મણભાઈ રહેતા એ પાસે મહારાજ સારું થાળ કરાવ્યો. મહારાજ દાદા ખાચર આદિ બધાએ ભગા દોશીને ત્યાં જમવા પધાર્યા. જમતા જમતા મહારાજે દાદા ખાચરને પ્રસાદી આપી, મુખવાસ લીધો. અને પછી મહારાજે પૂછ્યું, ભગા શેઠ તમારે શરીરે હવે કેમ છે? ત્યારે કીધું, મહારાજ મારા શરીરે સારું છે. મહારાજ કે હવે આનું ઓસડ આ જ કરજો કે એને દહીં અને સાકર પાતા રહેજો. ભગો શેઠ કે કૃપાનાથ બે દિવસ રહો. મહારાજે કહ્યું, બે દિવસ રહેવાય તેમ નથી, અમે ફક્ત તમને સાજા કરવા સારું આવ્યા હતા. અને મહારાજ પછી ત્યાંથી નીકળ્યા. જીવા ખાચર હામાં મળ્યા તો જીવા બાપુ કે મહારાજ બસ જે આવ્યા ને, ભગા દોશીનો અંતિમ વિધિ કરી આવ્યા. મહારાજ કે અંતિમ વિધિ નહીં, ભગા દોશી તો હજુ સત્સંગની કેટલી સેવા કરવાના છે. પણ કોઈ રોગી હોય, મહારાજને ખબર પડે કોઈ સંત બીમાર છે, તરત મહારાજ દોડીને સંતની ખબર લેવા માટે, તરત મહારાજ દોડીને હરિભક્તની ખબર લેવા માટે ત્યાં પહોંચી જતા. કોઈ રોગી જોગી જાની દ્રગે દીઠા છે, જાય પોતે ત્યાં તાની દ્રગે દીઠા છે. પોતે મહારાજ આકડા બાકડા થઈ જતા. પોતાના સંતને બીમાર જોવે ત્યારે પણ મહારાજથી એ સહન થતું નહીં. પણ મહારાજ કોઈ સંત બીમાર હોય ત્યારે એમ કહેતા, સંતોથી સહન ના થાય તાવ, ત્યારે મહારાજ એમ કહેતા કે સંતો આ સહન કરી લો, આ સહન કરી લો, પછી અક્ષરધામમાં સુખ છે. મારાથી પણ તમારું દુઃખ જોવાતું નથી, પણ તમારું પ્રારબ્ધ કઠણ છે અને આને તમે નહીં ભોગવો તો હજુ જન્મ ધરવો પડશે, માટે આને ભોગવી લો. આવું મહારાજ ધીરજ આપતા અને બીમાર હોય એની મહારાજ સ્વયં ખબર રાખતા.
પોતે પોતાનો જમવાનો થાળ પણ બીમાર માટે મોકલી દેતા. કેટલીક વખત એવું થતું કે કોઈ સંત બીમાર હોય તો મહારાજ જાતે, મહારાજને જ્યારે નીલકંઠ વડની સ્વરૂપે ફરતા ફરતા હાટકેશ્વર મહાદેવના ડેરા પાસે જૂનાગઢની અંદર એક વૈરાગી મળેલો, ને એ વૈરાગી અમુક વર્ષો પછી મહારાજને ખોળતો ખોળતો ગઢપુરમાં આવ્યો છે. મહારાજ ગઢપુરની ડેલી ખખડાવે છે. સ્વામિનારાયણ નીલકંઠ આવું ભજન કરતાં કરતાં એ આવે છે અને મહારાજ એને ઓળખી કાઢ્યો કાં તો એ જ વૈરાગી છે. વૈરાગીએ મહારાજને ઓળખી કાઢ્યા. ડેલામાં આવીને આમ પડી ગયા ચટ્ટાપાટ. મહારાજે એને જ્યારે હાટકેશ્વર મહાદેવ મહારાજ નીલકંઠવણની સ્વરૂપે આવેલા ત્યારે ત્યાંના વૈરાગ્યોએ મહારાજને જમવા નહોતા દીધા. 7 વખત મહારાજ ઊભા થયા અને મહારાજનું અપમાન એ લોકોએ કર્યું ત્યારે આ વૈરાગીએ પ્રેમથી મહારાજને જમાડેલા. મહારાજે એ વસ્તુ બરાબર યાદ રાખેલી, એ હાટકેશ્વરના ડેરા પાસે મહારાજને એને જમાડેલા અને મહારાજે કીધેલું, એને મહારાજ પાસે માગેલું કે મહારાજ મારા અંતકાળે પણ મને તમે જમાડજો. અને પછી એનો અંતકાળ જ્યારે આવ્યો ત્યારે ગઢપુરના ડેલા સુધી આવ્યા. મહારાજે બીમાર હતા એટલે મહારાજે એને પોતે ખાટલાની અંદર સુવાડીને એની સેવા કરી અને સેવા કરીને મહારાજે ચરણચંપી કરી છે. અને મહારાજે લાડુબાન જીવબાન કીધું છે, અમને ભૂખ લાગી છે, અમારી માટે સારો થાળ બનાવો. લાડુબાન જીવબાએ મહારાજના નામે થાળ બનાવ્યો અને મહારાજે થાળ સ્વયં જમ્યા અને એ પ્રસાદીનો થાળ મહારાજે એ વૈરાગીને જમાડ્યો ને એ વૈરાગીના પ્રાણ સવારે 4 વાગે મહારાજ અક્ષરધામમાં લઈ ગયા. મહારાજ એની સેવામાં પાર્ષદો રાખ્યા. મહારાજ કોઈ રોગી પોતાના યોગમાં આવેલો કોઈ પણ જીવ હોય એ રોગી થાય બીમાર થાય ત્યારે મહારાજ એની સેવામાં મહારાજ એની ખબર લેવા માટે પહોંચી જતા. માટે અહીં સ્વામી લખે છે, કોઈ રોગી જોગી જાણી દ્રગે દીઠા છે, જાય પોતે ત્યાં તાણી દ્રગે દીઠા છે, ખરી ખબર એની લેતા, દિયે સુખ જાય તે દેતા, જે આપતા એને સુખ થાય, એવું મહારાજ ચરિત્ર કરતા એવું સ્વામી અહીં આગળ લખે છે. આવી રીતે સ્વામીએ 33 કડી સુધી મહારાજની મૂર્તિનું રસપાન આપણને કરાવ્યું છે. ઘનશ્યામ મહારાજની જે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. ઘનશ્યામ મહારાજ.